કૃષ્ણ કૃષ્ણ હરે હરે મહાદેવ પંચમુખે રામ રામ હરે હરે બ્રહ્મા બોલે ચતુર્મુખે કૃષ્ણ કૃષ્ણ હરે હરે મહાદેવ પંચમુખે રામ રામ હરે હરે બ્રહ્મા બોલે ચતુર્મુખે કૃષ્ણ કૃષ્ણ હરે હરે મહાદેવ પંચમુખે રામ રામ હરે હરે બ્રહ્મા બોલે ચતુર્મુખે કૃષ્ણ કૃષ્ણ હરે હરે મહાદેવ પંચમુખે રામ રામ હરે હરે બ્રહ્મા બોલે ચતુર્મુખે કૃષ્ણ કૃષ્ણ હરે હરે મહાદેવ પંચમુખે રામ રામ હરે હરે બ્રહ્મા બોલે ચતુર્મુખે કૃષ્ણ કૃષ્ણ હરે હરે મહાદેવ પંચમુખે રામ રામ હરે હરે બ્રહ્મા બોલે ચતુર્મુખે કૃષ્ણ કૃષ્ણ હરે હરે મહાદેવ પંચમુખે રામ રામ હરે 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 કૃષ્ણ પ્રભુજી દંડવત પ્રણામ. થેન્ક યુ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ હરે પ્રભુજી કૃષ્ણ દંડવત પ્રભુજી પ્રણામ. દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. અનંત પ્રણામ ટુ એવરીવન. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. સૌ હરિભક્તોને મારા અંબલ ઓબેસન્સીસ અને અનંત પ્રણામ. હરે કૃષ્ણ ટુ એવરીવન. પ્રણામ. આપ સૌનું સવારના ગુજરાતી શ્રીમદ ભાગવતમના ક્લાસમાં હાર્દિક સ્વાગત છે. આ ક્લાસીસ ગોલાઈ બેંગલુરુ તરફથી ઇસ્કોન ટેમ્પલ લેવામાં આવે છે અને આપ સૌને શ્રી દામાદિસા દાસ પ્રભુજી તરફથી ખાસ ભાવભીનું આમંત્રણ છે. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. હા, આજે મારા બાબાનો બર્થડે છે. વેરી ગુડ, વેરી નાઇસ. આપણે અંતે બોલાવીશું તેમને બર્થડે વિશે. ઓકે, let us begin with prayers. ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति प्रदान्तिकम्. वन्देऽहं श्रीगुरोः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं सागरजातं सागर रघुनाथान्वितं तं सजीवम् साद्वैतं सावधूतं सहि तं श्रीकृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सगणललितां श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिंधु दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते. तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी क्षमानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्यैव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपदाय कृष्णप्रेसाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी इति नामिने. नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे. अमरीश प्रभु जी. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપણે લાઈવ છીએ યુટ્યુબ પર. હા પ્રભુજી, લાઈવ છીએ આપણે. લવલી, થેન્ક યુ. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद.
हरे कृष्णा कृष्णा कृष्ण कृष्णा कृष्ण हरे कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्णा टू एवरीवन। ओम नमो भगवते वासुदेवाय। ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। ओम नमो भगवते वासुदेवाय। ओम ओम नमो नमो भगवते भगवते वासुदेवाय। वासुदेवाय। यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यम् द्वैपायनो विरह कातर आजुहाव। यं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो कातर विरहकातर आजुहाव। पुत्रेति तन्मयतया तरवोऽभिनेदु सं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। पुत्रेति तन्मयता सर्वो विनेदो तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि। यः स्वानुभावमखिलश्रुतिसारमेकम् अध्यात्मदीपमतिथितीर्थतां तमोदम् यः यात्मानुभावमखिलश्रुतिसारमेकम् आध्यात्मदीपमतितीर्थतां अध्यात्मदीपमतितीर्थतां तमोदम्। तमोदम्। संसारिणामकरुणयाः पुराणगुह्यम् तम व्याससुनुपयामि गुरुं मुनीनाम्। संसारिणां करुणयाः पुराणगुह्यम् तं व्यासयामि गुरुं मुनीनाम्। नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् चैव नरोत्तमम्। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये। शूर्णतां स्वकथः कृष्णः पुण्यश्रवणकीर्तनः हृदयन्तः स्तूयभद्राणि विदुनोति सुरस्तथा नष्टप्रायेषु अभद्रेषु नित्यं भागवत सेवया सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवती नैष्टिकी भगवत्या भगवत्या श्लोके लोके भवति नैष्टिकी। નિત્યમ ભાગવત સેવયા દરરોજ ભાગવતનું પઠન કરવાથી મનન કરવાથી આપણા જીવનમાં રહેલા બધા જ અશુભ તત્વો દૂર થાય છે અને ઉત્તમ શ્લોક શ્રી કૃષ્ણ ભગવાનની સેવા કરવાથી
આપણને ભગવાન નૈષ્ઠિક ભક્તિ પ્રાપ્ત કરાવે છે. આજના તપા વોરિયર્સ માટે, જપા વોરિયર્સ માટે માતાજી બોલવાના છે કે કીર્તિકુમાર પ્રભુજી? હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ ઉર્મિલા માતાજી, દરરોજ પ્રણામ માતાજી. ગો અહેડ. નૈના નડિયાદરા માતાજી, આનંદ પ્રદા ગોપાલિની માતાજી, પૂર્ણિમા ગૌરાંગી માતાજી, મંદાકિની કરુણાદેવી માતાજી, હિરલ પાઠક માતાજી, નૈના ઠક્કર માતાજી, મોના અંધારિયા માતાજી, હિરણમયી કેશવી દેવી માતાજી, ચંદ્રિકા પરમાર માતાજી, હેમલતા સોરઠિયા માતાજી, વ્રજરાણી વિનીતા દેવી માતાજી, નીલપા ચૌધરી માતાજી, જયશ્રી પટેલ માતાજી, મિત્રવિંદા સુમુખી દેવી માતાજી, હિરલ રામાનુજ માતાજી, કુલવતી સુદેવી માતાજી, દર્શના ભટ્ટ માતાજી, નેહલ પંચાલ માતાજી, જાગૃતિ માલવિયા માતાજી, જયશ્રીબા પરમાર માતાજી, વિમલા વ્રજરાણી દેવી માતાજી, નિર્મલા બારોટ માતાજી, હેમાંગી હરિપ્રદા દેવી માતાજી, દયાન્વિતા હરિણી દેવી માતાજી, શશી ઉદેશી માતાજી, કલાવતી કરુણાદાત્રી દેવી માતાજી, અંકિતા ભટ્ટ માતાજી, અલ્પા વિક્રમ ગોર માતાજી, જિગીશા પટેલ માતાજી, ભાવનાબેન વાઘેલા માતાજી, બંસી સાધુ માતાજી, હરિપ્રિયા વિમલા દેવી માતાજી, સ્વાતિ માતાજી, ઉર્મિલા સાધુ માતાજી, કીર્તિમાન સચીપુત્ર પ્રભુજી, કલ્પતરુ નિતાય ચંદ્ર પ્રભુજી, જીતેન્દ્રી ગોપેશ પ્રભુજી, શરદ વ્યાસ પ્રભુજી, પ્રકાશ પ્રભુજી, વેલુભા વાઘેલા પ્રભુજી, અમરીશ પટેલ પ્રભુજી, મોહનસિંહ વાલસિંહ બારૈયા પ્રભુજી, કિરણ સાધુ પ્રભુજી, મુકેશ કાપડિયા પ્રભુજી, ગૌર ગુરુનાથ પ્રભુજી, લલિત કુમાર વેદ પ્રભુજી, વિશાલ આહિર પ્રભુજી, વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુજી, નૈનેશ કરકર પ્રભુજી. ટોટલ 51 છે પ્રભુજી. કોઈના નામ બાકી રહી ગયા હોય તો માફ કરજો. હરે કૃષ્ણ સર્વને. વન્ડરફુલ. આ સૌ હરિભક્તોને નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત થાય તેવી પ્રભુને પ્રાર્થના કરીએ. થેન્ક યુ વેરી મચ ઉર્મિલા સાધુ માતાજી ફોર યોર વન્ડરફુલ સેવા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ માતાજી. બોલો માતાજી. શ્રીમદ ભાગવતમ સ્કંદ બીજો અધ્યાય 9. માતાજી માંથી કોણ આજે બોલાવશે? હરે કૃષ્ણ. કેમ આજે સોપો પડી ગયો? હરે કૃષ્ણ. માતાજી માંથી શ્લોક કોણ બોલાવશે આજે? શરૂઆત કોણ કરશે? ચાલો હરે કૃષ્ણ પ્રભુજી કરવું. હા પેલો હશે ને પૃથ્વી, હેજી. પેલો અક્ષર ભ છે ને? હા. છે નૃત્ય પ્રસાદા અચ્છા ભૃત. મૃત્યુ છે ને? હા મ છે. નૃત્ય પ્રસાદા વિમુખમ. મૃત્યુ પ્રસાદ વિમુખમ દુર્ગાસવમ પ્રસન્ન સારારુણુ લોચનાનનમ કીર્તિમ પ્રસાદ વિમુખમ દુર્ગાસવમ દગાસવમ પ્રસન્ન ઋણલોચનાનનમ કિરીટિનમ કુંડલિનમ ચતુરભુજમ પીતાસુકમ વક્ષસી લક્ષિતમ શ્રિયા ચતુર્ભુજમ મૃત્યુ પ્રસાદ અભિમુખમ દુર્ગાસવમ પ્રસન્ન સારુણલોચનાનનમ કિરીટિનમ કુંડલિનમ ચતુર્ભુજમ પીતામ સુકમ વક્ષસી લક્ષતીપ્સયા મૃત્યુ પ્રસાદ અભિમુખમ દુર્ગાસવમ પ્રસન્ન સારુણલોચનાનનમ
भृत्यप्रसादाभिमुखं दृगासवं प्रसन्नासारुणलोचनाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतां सुखं वक्षसि लक्षितं श्रिया किरीटिनं कुण्डलिनं चतुर्भुजं चतुर्भुजं सुखं क्रिया। थैंक यू वेरी मच चंद्रिका माता जी। प्रभु जी चलो भाई माता जी। भृत्य प्रसादाभिमुखं दृगाशवं प्रसन्नहासारुणलोचनाननं किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतां सुखं वक्षसि लक्षितं श्रिया किरीटिनं कुण्डलिनं चतुर्भुजं भृत्यप्रसादाभिमुखं दृगासवं प्रसन्नहासारुणलोचनाननम् किरीटनं कुण्डलिनं चतुर्भुजं पितां सुखं वक्षसि लक्षितं श्रिया किरीटिनं कुण्डलिनं चतुर्भुजं भृत्य प्रसादाभिमुखं दृगासवं प्रसन्नासारुणलोचनाननम् किरीटं कुण्डलिं चतुर्भुजं पीतां सुखं वक्षसि लक्षितं श्रिया किरीटिनं कुण्डलिनं चतुर्भुजं सुखं वक्षसि मृत्युप्रसादाभिमुखं दुर्गासवं प्रसन्नहासरुणलोचनाननम् किरीटिं कुण्डलिं चतुर्भुजं पीतां शुकं वक्षसि ललितं श्रिया किरीटिनं मृत्युप्रसादाभिमुखं दृगासवं प्रसन्नहासारुणलोचनाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं
पीतां सुखं वक्षसि लक्षितं श्रिया किरीटं कलिनं चतुर्भुजं पीतां मृत्युप्रसादाभिमुखं दृगासवं प्रसन्नहासरुणलोचनाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतांशुकं वक्षसि लसितं श्रिया किरीटं कुण्डलिनं चतुर्भुजं पीतांशुकं वक्षसि लक्षितं श्रिया Okay. Anybody left out? No. Good. માતાજી બાકી છે પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. ચાલો તો માતાજી બહુ રાહ જોઈ મેં. ચલો પ્રભુજી મારે અનમ્યુટ થયું નતું હમણાં એટલે. ભૃત્ય પ્રસાદાભિમુખં દૃગાસવં પ્રસન્નહાસરુણલોચન નાનનમ. મુખમ કિરીટિनं કુંડલિनं ચતુર્ભુજામ પીતાંશુકં વક્ષસી લક્ષિतं શ્રિયા. કિરીટં કુંડલિनं ચતુર્ભુજં પીતાંશુકં વક્ષસી શ્રિયા. प्रसादाभिमुखं दुर्गशवं प्रसन्नहासारुणलोचननाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतांशुकं वक्षसि लक्षितं श्रिया. किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतांशुकं वक्षसि लक्षितं श्रिया. भृत्य-प्रसादभिमुखं दृगासवं प्रसन्नहासरुणलोचनाननम् भृत्य-प्रसादाभिमुखं दृगासवं प्रसन्नहासरुणलोचनाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतांशुकं वक्षसि लक्षितं श्रिया. किरीटं कुण्डलिनं चतुर्भुजं पीतांशुकं वक्षसि लक्षितं श्रिया. भृत्य-प्रसादाभिमुखं दृगासवं प्रसन्नहासरुणं लोचनाननम् भृत्य-प्रसादाभिमुखं दृगासवं प्रसन्नहासरुणलोचनाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतांशुकं वक्षसि लक्षितं श्रिया. किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतांशुकं वक्षसि लक्षितं श्रिया.
भृत्यु प्रसादाभिमुखं दृगासवम् प्रसन्नहासारुणलोचनाननम् प्रसादविमुखं दृगासवम् प्रसन्नहासरुणलोचनाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतां सुकः वक्षसि लक्षितं श्रिया किरीटिनं कुण्डलिं चतुर्भुजं पीतां सुखं चतुर्भुजं प्रसादाभिमुखं दृगासवं प्रसन्नहासारुणलोचनाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतां सुखं वक्षसि लक्षितं श्रिया किरीटिनं कुण्डलिं चतुर्भुजं पीतां सुखं वक्षसि लक्षितं श्रिया भृत्यप्रसादविमुखं दृगासवम् प्रसन्नहासरुणं लोचनाननम् भृत्यप्रसादविमुखं दृगासवम् प्रसन्नहासरुणलोचनाननम् किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीताशुखं रससि लक्षितं श्रिया किरीटिनं कुण्डलिनं चतुर्भुजं पीतां सुखं वक्षसि लक्षितं श्रिया પીતામ ઉપર બિંદુ હોય તો પછી હવે ભૃત્ય દાસ दास પ્રસાદ સ્નેહ प्रसाद स्नेह અભિમુખમ સમ્મુખ अभिमुखम सम्मुख દૈક દ્રષ્ટિએ दैहिक આસવમ નશો આશ્રમ નતો કિરીટીનમ મુગટ સાથે પ્રભુજી પ્રસન્ન બહુ ખુશ થઈને હાસ સ્મિત સ્મિત અરુણ લાલાશ પડતા લાલાશ પડતા લોચન આંખો લોચન આનનમ મુખ મુખ કુંડલીનમ કુંડળો સાથે કિરીટીના ચતુર્ભુજમ ચાર હાથ સાથે પિત્ત પીળું અંશુક્રમ વસ્ત્ર વક્ષસી વક્ષસ્થળ ઉપર લક્ષિતમ શિહંકિતા પ્રિયા લક્ષ્મી દેવી વડે શરૂઆત ભાઈ શ્રીલા પ્રભુપાદ કી જય. પુરુષોત્તમ ભગવાન તેમના પ્રેમાળ સેવકો તરફ કૃપા દ્રષ્ટિથી જોતા બહુ પ્રસન્ન થયેલા દેખાતા હતા.
તે દ્રષ્ટિ આકર્ષક અને મત્ત કરે તેવી હતી. તેમનું સસ્મિત વદન રક્તવર્ણ નેત્રોથી શોભતું હતું. તેમણે પીતાંબર, કુંડળ અને માથે મુગટ ધારણ કરેલા હતા. તેમનું સ્વરૂપ ચતુર્ભુજ હતું અને તેમના વક્ષ સ્થળ ઉપર લક્ષ્મી દેવીની રેખાઓ અંકિત થયેલી હતી. હવે ભાવાર્થ પરેશ પ્રભુજી, તમારો અને મીનાબેન નો હાથ છે એટલે તમે નક્કી કરી લો કોને આ વાંચવું છે ને કોને નેક્સ્ટ વાંચવું. ગો અહેડ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. ભાવાર્થ. પદ્મ પુરાણના ઉત્તરખંડમાં યોગપીઠ અથવા એ સ્થાન જ્યાં ભગવાન તેમના નિત્ય સનાતન ભક્તો સાથે સભામાં બિરાજે છે તેનું સંપૂર્ણ વર્ણન આપ્યું છે. તે યોગપીઠમાં ધર્મ, જ્ઞાન, ઐશ્વર્ય અને વૈરાગ્ય મૂર્તિ મત વ્યક્તિ રૂપે ભગવાનના ચરણ કમળ આગળ બેસે છે. વૃક્ત, શામ, યજુર અને અથર્વ આ ચારે વેદ ભગવાનને સલાહ આપવા વ્યક્તિત્વ સ્વરૂપે ત્યાં હાજર રહે છે. ચંડ વગેરે બધી જ 16 શક્તિઓ ત્યાં ઉપસ્થિત હોય છે. ચંડ અને કુમુદ એ બંને પ્રથમ દ્વારપાળો છે. મધ્ય દ્વારે ભદ્ર અને સુભદ્ર નામના દ્વારપાળો છે અને છેલ્લા દ્વારે જય અને વિજય છે. બીજા પણ દ્વારપાળો હોય છે જેમ કે કુમુદ, કુમુદાક્ષ, પુંડરીક, વામન, શંકુકર્ણ, સર્વનેત્ર, સુમુખ વગેરે. ભગવાનનો મહેલ અત્યંત સુશોભિત છે અને ઉપરોક્ત દ્વારપાળો દ્વારા રક્ષાયેલો છે. હરે કૃષ્ણ પ્રભુજી. શીલા પ્રભુપાદ કી જય. થેન્ક યુ વેરી મચ માતાજી. આપણે બીજો શ્લોક લઈ લઈએ ને પછી એક સાથે બંનેનું વર્ણન કરીએ. લલિત વેદ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. તમારે બોલાવો છે. પહેલો છે. હરે કૃષ્ણ. હરે અદ્યહણ્યાસનમાં સ્થિતમ પરમ વૃત્તમ ચતુષોડશ પંચ શક્તિભિઃ युक्तं भगेः स्वरेति तत्र चाध्रुवेः स्व एव धामन रममाणमयीश्वरम् अद्यर्हणीयासनमास्थितं परं वृत्तं चतुषोडश पञ्चशक्तिभिः युक्तं भगेः स्वरितत्र चाध्रुवेः स्व एव धामन रममाणमयीश्वरम् आसनमास्थितं परं
वृत्तं च तु षोडश पञ्चशक्तिभिः षोडश पञ्चशक्तिभिः युक्तं भगेः स्वरितरत्र चाध्रुवेः स्व एव धाम रममाणमईश्वरम् युक्तं ध्रुवे स्व एव धाम रममाणमईश्वरम् થેન્ક યુ વેરી મચ લલિત પ્રભુજી. થેન્ક યુ. આપણે 3 પ્રભુજીસ અને 3 માતાજીસ બીજો શ્લોક છે એ 3 જણા બોલાવે. પ્લીઝ ગો હેડ. વાર ન કરશો. अद्यर्हणीयासनमास्थितं परं वृतं चतुष्षोडश पञ्चशक्तिभिः युक्तं भगेः स्वेरितरत्र चाध्रुवेः स्व एव धाम रममाणम ईश्वरम् अर्ध्यर्हणीयासनमास्थितं परं वृत्तं चतुःषोडश पञ्चशक्तिभिः युक्तं भगैः स्वैरितरत्र चाध्रुवैः स्व एव धाम रममाणमीश्वरम् वृत्तं चतुष्षोडशं पञ्चशक्तिभिः युक्तं भगैः स्वरितस्य चाध्रुवैः स्व एव धाम रममाणमीश्वरम् युक्तं થેન્ક યુ. 3 માતાજીસ. अध्यर्हणीयासनमास्थितं परम वृतं चतुः षोडश पञ्चशक्तिभिः युक्तं भगेः स्वैरितरत्र चाध्रुवेः स्व एव धाम रममाणम ईश्वरम् युक्तं अध्यर्हणीयासनमास्थितं परं वृत्तं चतुःषोडश पञ्चशक्तिभिः
અદ્યહરિયાસનમાં સ્થિતમ આસનમાસિતમ પરમ પરમ તમ ચતુઃ પંચસાક્ષીઃ युक्तं भगैः त्वरितश्चार्दुर्वैः स्व મારી एव ખુલ્લી રાખું છું ईश्वरम् યુક્તમ ભગેઃ अद्यहणीयासनमासितं परं श्रुतं चतुषोडश पञ्चशाक्तिभिः युक्तं भगेश्वरेरितरत्र चार्ध्रुवेः स एव धाम नरममाणमीश्वरम् Thank you, Mataji. Thank you. अर्ध्यहरणीय विशेष पूजवा योग्य યોગ્ય आसनम यासन अस्थितम आस्थितम तेरी ऊपर विराजमान વિરાજમાન परम परम પરમ વૃત્તમ શ્રી વિજરાયેલું ચતુહુ ચાર એટલે કે પ્રકૃતિ પુરુષ મહાન અને ચાર એટલે કે પ્રકૃતિ પુરુષ ચાર એટલે કે પ્રકૃતિ પુરુષ અને અહમ વેરી ગુડ યસ બરાબર ષોડશ 16 પંચ પાંચ શક્તિભિ શક્તિઓ વડે યુક્તમ શક્તિ યુક્ત ભગૈહિ તેમના ઐશ્વર્યો સ્વૈ પોતાના ઇતરત્ર બીજી સામાન્ય શક્તિઓ ચ પણ આદ્રુવૈહિ આશાસ્વત સ્વે પોતાની એવ ખરેખર ધામન ધામમાં રમમાણમ વિલાસ કરતા ઈશ્વરમ પરમેશ્વર अनुवाद बाय श्री प्रभुपाद की जय ભગવાન તેમના સિંહાસને વિરાજેલા હતા તેમની આસપાસ 4 16 અને 5 એવી તેમની શક્તિઓ હતી અને તેઓ સ્વાભાવિક 6 ઐશ્વર્યોથી યુક્ત હતા વળી અન્ય ક્ષણિક સામાન્ય શક્તિઓ પણ હતી પરંતુ પોતાના ધામમાં લીલા વિલાસ કરતા વાસ્તવિક પરમેશ્વર તેઓ પોતે જ હતા પરેશ પ્રભુજી ગો અહેડ હરે કૃષ્ણ પ્રભુ હરે કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુજી
ભાવાર્થ by His Divine શ્રી શિલા પ્રભુપાદ. શ્રી શિલા પ્રભુપાદનો જય હો. ભગવાન તેમના 6 ઈશ્વરોથી સદા યુક્ત રહે છે. વિશેષતઃ તેઓ બધાથી શ્રીમંત છે, બધાથી શક્તિશાળી છે, સૌથી વધુ કીર્તિમાન છે, સર્વમાં અતિ સુંદર છે, સહુમાં સર્વશ્રેષ્ઠ જ્ઞાની છે અને તેઓ સૌથી મોટા ત્યાગી પણ છે. તેમના પ્રાકૃત સર્જન માટે પ્રકૃતિ, પુરુષ, મહતત્વ અને અહંકાર એવા 4 તત્વો સેવામાં હાજર હોય છે. પંચમહાભૂતો પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, 5 જ્ઞાનેન્દ્રિયો, 8 કાન, નાક, જીભ અને ત્વચા, 5 કર્મેન્દ્રિયો, હાથ, પગ, પેટ, ગુદા અને જનેન્દ્રિય અને મન એવા 16 તત્વો પણ તેમની સેવા કરે છે. પંચ તન્માત્રાઓમાં રૂપ, રસ, ગંધ, શબ્દ અને સ્પર્શનો સમાવેશ થાય છે. આ બધા 25 તત્વો ભૌતિક સર્જન કરવામાં ભગવાનની સેવા કરે છે અને ભગવત સેવા માટે વ્યક્તિગત રીતે હાજર રહે છે. 8ની સંખ્યા ધરાવતી તુચ્છ શક્તિઓ યોગીઓ દ્વારા ક્ષણિક પ્રભુત્વ માટે મેળવાતી અષ્ટસિદ્ધિઓ પણ તેમને વશ રહે છે. તેઓ સાહજિક રીતે વિના પ્રયાસે જ આવી સર્વ શક્તિઓ સામર્થ્યોથી ભરપૂર રહે છે અને તેથી તેઓ પરમેશ્વર છે. કઠોર તપ અને શારીરિક વ્યાયામની સાધના થકી જીવાત્મા થોડા સમય પૂરતી કોઈ અદ્ભુત શક્તિ મેળવી શકે છે, પરંતુ તેને પરમેશ્વર બનાવી દેતી નથી. પરમેશ્વર તો નિજ ઈશ્વર થકી જ કોઈ પણ યોગી કરતા પણ વધારે સમર્થ છે. કોઈ પણ જ્ઞાની કરતા અપાર જ્ઞાન સંપન્ન છે. કોઈ પણ ધનવાન કરતા અનંત રીતે શ્રીમંત છે. કોઈ પણ સુંદર જીવાત્મા કરતા અનંત સુંદર છે અને કોઈ પણ દાતા કરતા અનંત ગણા દાનવીર છે. તેઓ સૌથી ઉપર શ્રેષ્ઠ છે. કોઈ તેમનો સમવડિયો કે તેમનાથી ચડિયાતો નથી. ઉપરની શક્તિઓ વિશેની તેમની પૂર્ણતાની કક્ષા સુધી કોઈ પણ મનુષ્ય ગમે તેટલી તપશ્ચર્યા કે યોગ સાધના કરે છતાં પહોંચી શકતો નથી. યોગીજનો તેમની દયા ઉપર આધાર રાખે છે. તેમના અતિશય ઉદાર સ્વભાવને વશ થઈ તેઓ કોઈ યોગીને ક્ષણિક શક્તિઓ પ્રદાન કરે છે, કારણ કે યોગીઓ તેમને માટે વલખા મારે છે. પરંતુ જેઓ તેમની પાસેથી તેમની દિવ્ય સેવા ભક્તિ સિવાય બીજા કશાની અપેક્ષા રાખતા નથી, એવા તેમના શુદ્ધ ભક્તોની ઉપર ભગવાન એવા તો પ્રસન્ન થાય છે કે તેમની શુદ્ધ નિર્ભેળ ભક્તિના બદલામાં તેઓ પોતાની જાતને જ આપી દે છે. હરે કૃષ્ણ પ્રભુજી, શિલા પ્રભુપાદની જય હો. થેન્ક યુ વેરી મચ પરેશ પ્રભુજી. બહુ સુંદર તમે વાંચન કર્યું ભાવાર્થનું. ભાવાર્થ ઘણો જ રસસભર છે અને છતાં સહેલો પણ છે. આપણે અગાઉ ઘણી વાર જોઈ ગયા છે ભગવાનની શક્તિઓ વિશે. અહીં આગળ ભગવાનની શક્તિઓ વિશિષ્ટ રૂપે વર્ણવવામાં આવેલી છે. તેઓ બધાથી શ્રીમંત છે. હી ઇઝ ધ રિચેસ્ટ. શક્તિશાળી છે. હી હેઝ ધ મેક્સિમમ સ્ટ્રેન્થ. કીર્તિમાન છે. હી હેઝ લોટ ઓફ ફેમ. અતિ સુંદર, મોસ્ટ બ્યુટીફુલ છે. સર્વશ્રેષ્ઠ જ્ઞાની છે. તેઓની પાસે જે જ્ઞાન છે એવું આ જગતમાં બીજા કોઈ પાસે નથી. અને મોટા ત્યાગી છે. ગ્રેટ રિનાઉન્સિએશન. આ બધી જ 6 બેઝિક વસ્તુઓ હાઈએસ્ટ ક્વોન્ટિટીમાં ભગવાન શ્રી કૃષ્ણ પાસે છે અને તેથી જ તેમને ભગવાન કહેવામાં આવે છે. તદુપરાંત બીજા 5 મહાભૂત તત્વો આપણે જાણીએ છીએ અને 4 બીજી વસ્તુઓ જે આપણે ઘણા વખત વાંચી ગયા છીએ. આ બધી જ શક્તિઓ જ્યારે ભેગી થાય 5 મહાભૂત, 10 કર્મેન્દ્રિય અને જ્ઞાનેન્દ્રિયો અને 5 ઓબ્જેક્ટ્સ, તન્માત્રા, આ બધા ભેગા થઈ અને 25 મોટી શક્તિઓ બનાવે છે. આ શક્તિઓ સિવાય નાની અનેક શક્તિઓ હોય છે. આ પ્રભુ આ દુનિયામાં સર્વશક્તિમાન છે. શક્તિને આપણે ઇંગ્લિશમાં એનર્જી કહીએ છીએ અને એનર્જી
એટલે પોટેન્સી પણ કહેવામાં આવે છે. પ્રભુની ઇન્ટરનલ પોટેન્સી, અંતરંગ શક્તિ, બાહ્ય શક્તિ અથવા એક્સટર્નલ પોટેન્સી, અને ઇન બિટવીન જે હોય જેને આપણે માર્જિનલ પોટેન્સી કહીએ છીએ કે પછી તટસ્થ શક્તિ કહીએ છીએ. આ તટસ્થ શક્તિ એ આપણે બધા છીએ, જે બંને અંતરંગ શક્તિ અને બહિરંગ શક્તિની વચ્ચે આપણે હોઈએ છીએ. અને તેથી આપણે ગમે તે તરફ મોઢું રાખી અને તે તરફ જઈ શકીએ છીએ. આમ આપણે જો ડિસાઈડ કરીએ તો આપણે સ્પિરિચ્યુઅલ પાથમાં જઈ અને પ્રભુની સાથે રહી અને તેમની સેવા કરી શકીએ. જો આપણે ડિસાઈડ કરીએ તો આ જ જગતમાં વર્ષો સુધી, જન્મો જન્મ સુધી અનેક વાર આવ્યા કરી અને છતાં આપણને કોઈ રોકવાનું છે. ટૂંકમાં આ બંને શ્લોક એ પ્રભુના ડિટેલમાં વર્ણન કરવામાં આવ્યું છે તેમના વિશે, તેમના ઐશ્વર્ય વિશે અને તેમની ઐશ્વર્ય શક્તિઓ વિશે. એવું કહેવાય છે કે દ્વારકામાં જે પણ રસ હતો તે ઐશ્વર્ય રસ હતો. વૃંદાવનમાં જે રસ હતો તે માધુર્ય રસ હતો. માધુર્ય. હા, માધુર્ય રસ હતો. અને એ જ રીતે ગોકુળની અંદર વાત્સલ્ય રસ હતો. મથુરામાં રસ કયો હતો ખ્યાલ છે કોઈને? ચાલો આને આપણે હોમવર્ક તરીકે રાખીએ. આવતી વખતે જણાવજો મથુરામાં કયો રસ છે. આમ અનેક રસોથી ભરેલા આ ચાર ધામ આપણે વિવિધ રીતે જોઈ શકીએ છીએ. પ્રભુનું ઐશ્વર્ય, પ્રભુની શક્તિઓ, પ્રભુના વિશાળ સર્જનો અને તેમની અનંત લીલાઓ જો આપણે ધ્યાનમાં રાખી અને તેનું સતત વંદન, ભજન અને મનન કરીએ તો આ દુનિયામાંથી છૂટવું એ બહુ જ સહેલું છે. ફક્ત જીવ, જેને આપણે આપણી જાત છે તેને કહીએ કે એને એકવાર નક્કી કરવાનું છે કે તેણે આ જગતમાં રહેવું નથી. એકવાર જો નક્કી થઈ જાય તો આપોઆપ બાકીનું બધું કૃષ્ણ ભગવાન તમને માર્ગદર્શન આપી અને આ દુનિયામાંથી બહાર લઈ જાય. આમ ફક્ત આપણે ઈચ્છા પ્રદર્શિત કરવાની છે અને આ ઈચ્છા એવી સોલિડ હોવી જોઈએ કે જે આપણને ડગાવી શકે નહીં. આજે જરા વહેલું એક ઠેકાણે જવાનું હોવાથી ક્લાસને અહીંયા આપણે વિરામ આપીએ. કોઈ પ્રશ્ન, કોઈ કોમેન્ટ્રી? જો કઈ ન હોય તો અમરીશ પ્રભુજી કઈ આપણે સેવા આજે કરી? ના પ્રભુજી, આજે નથી. બરાબર છે. તો આજે આપણે ક્લાસ 10 મિનિટ વહેલો જરા મોડ કરીશું. મારે એક ઠેકાણે ઇમરજન્સીમાં જવાનું છે. પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. લીલા પ્રભુપાદ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ કી જય. સદગુરુ દેવ કી જય. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ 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 હરે હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી. Thank you very much for attending the class. અને આપ સૌનો ખૂબ જ સુંદર કૃષ્ણ કોન્શિયસનેસ માં જાય તેવી ઈચ્છા સાથે. હરે કૃષ્ણ. પ્રભુજી એક જન્મદિવસ હતો ને જન્મદિવસ માટે માતાજીએ પણ કરેલી છે પ્રભુજી કાલે. અચ્છા, આપણે તેમને તેમના જન્મદિવસ માટે, તેમના પુત્રના જન્મદિવસ માટે
હરે કૃષ્ણ હરે કૃષ્ણ હરે કૃષ્ણ કૃષ્ણ હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ પ્રભુ તેમને પણ નૈષ્ઠિકી ભક્તિ પ્રાપ્ત કરાવે અને તેમનું સતત ધ્યાન રાખે. હરે કૃષ્ણ to everyone. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ભગવાન જય.